જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. એટલે જુઓ, અત્યારે પવિત્ર અધિક માસ ચાલી રહ્યો છે, રાઈટ? હા, બિલકુલ. અને અધિક માસ એટલે તો પ્રભુને વિવિધ મનોરથોથી લાડ લડાવવાનું અને એમને રાજી કરવાનો બહુ જ વિશેષ સમય. એક્ઝેક્ટલી. અને એટલે જ આજે હું એક અત્યંત અદ્ભુત મનોરથની વાત લઈને આવ્યો છું. વિવાહ ખેલ મનોરથ. એટલે તમે વિચારો કે ઘરમાં દીકરાના લગ્ન હોય ત્યારે જેવો ઉમંગ હોય ને, બસ એવો જ દિવ્ય ઉમંગ આજે આપણે પ્રભુ માટે અનુભવવાનો છે. સાચી વાત છે. અને હું તો હંમેશા કહેતી હોઉં છું કે આ માત્ર કોઈ વિધિ નથી હો. આ તો ગોપી ભાવ અને આત્મીયતાનું એક ઉત્તમ ઉદાહરણ છે. બિલકુલ. પણ મને એક વિચાર આવતો હતો કે આપણે આને માત્ર વિવાહ ન કહેતા વિવાહ ખેલ શા માટે કહીએ છીએ. એટલે ચાલો ને આપણે આ મનોરથના સાચા ભાવ અને એના ઇતિહાસમાં થોડા ઊંડા ઉતરીએ. ચોક્કસ. જો આ સમજવા માટે આપણે વ્રજ ભક્તોનું ભાવ સમજવો પડે. પુષ્ટિમાર્ગમાં પ્રભુને કોઈ સર્વોપરી ઈશ્વર કે જે બહુ દૂર આકાશમાં બેઠા છે એવા ડરથી નથી ભજવામાં આવતા. હા, એ તો છે. ડરનો કોઈ સ્થાન જ નથી. બિલકુલ. એમને તો પોતાના ઘરના એકદમ લાડકવાયા સ્વરૂપે વધુ માણવામાં આવે છે. એટલે વ્રજલીલાના આ મધુર ભાવ અનુસાર જેમ પરિવારમાં કોઈ પોતાના પુત્રના લગ્ન હોય ત્યારે વધાઈ ગવાય ને ઉત્સવ થાય ને, બસ એ જ રીતે પ્રભુના વિવાહોત્સવની ઉજવણી થાય છે. અરે વાહ. પણ એટલે મારો એક પ્રશ્ન એ હતો કે આપણે જ્યારે લૌકિક લગ્નો જોઈએ તો એમાં તો કેટલી બધી ચિંતા હોય, વ્યવસ્થા કરવાની હોય, એટલે માણસ થાકી જાય. બરાબર. તો પછી પ્રભુના આ ઉત્સવને ખેલ કેમ કહેવાય છે? ખેલ એટલે તો જાણે કોઈ રમત હોય. બહુ જ સચોટ પ્રશ્ન છે તમારો. અને આ ખેલ શબ્દમાં જ પુષ્ટિમાર્ગનો સૌથી મોટો મર્મ છુપાયેલો છે. પુષ્ટિમાર્ગમાં પ્રભુની દરેક લીલા એક આનંદમય ખેલ છે. એમાં કોઈ જાતનો ભાર નથી, કોઈ ઔપચારિકતા નથી. અચ્છા, એટલે માત્ર આનંદ જ છે એમ ને? હા, માત્ર ને માત્ર નિર્મળ આનંદ. એટલે પેલા ગોપી ભાવથી વૈષ્ણવ એમ જ વિચારે કે આજે મારા લાલાના લગ્ન છે. આ જ મુખ્ય ભાવ છે જે સમગ્ર સેવાને આનંદથી ભરી દે છે. વાહ, શું વાત છે! આજે મારા લાલાના લગ્ન છે. બસ આ એક જ ભાવ. પણ જો આપણે લગ્નની વાત કરતા હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે એકદમ ભવ્ય અને ભારે રાજસી શૃંગારનો જ વિચાર આવે, રાઈટ? હા, આવે જ ને. રાજસી મનોરથ છે એટલે. તો અત્યારે તો ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે. તો એટલે મને એક વૈષ્ણવ તરીકે થોડી ચિંતા થાય કે પ્રભુના શ્રીઅંગને આટલા ભારે શૃંગારથી શ્રમ નહીં પહોંચે? જુઓ, આજ તો પુષ્ટિમાર્ગનું બહુ ગહન વિશ્લેષણ છે. હું તમને પુષ્ટિમાર્ગનો સૌથી મોટો સિદ્ધાંત સમજાવું. દેખાવ કરતાં ભાવ મોટો છે અને ભાવ કરતાં પણ મોટું છે પ્રભુનું સુખ. પ્રભુનું સુખ સર્વોપરી છે. બિલકુલ સાચી વાત. હા, એટલે મનોરથ ભલે એકદમ રાજસી હોય પણ પ્રભુને શ્રમ ન પડે એની પૂરી વ્યવસ્થા થાય. શૃંગાર હંમેશા હળવા વસ્ત્રો, પછી ચંદન અને ફૂલોથી સિદ્ધ કરવામાં આવે છે, જેથી પ્રભુને સતત શીતળતા મળતી રહે. અરે વાહ! એટલે વરરાજાનો વેશ પણ હોય અને શીતળતા પણ હોય. પણ ધારો કે કોઈ ભારે આભૂષણ ધરાવવામાં આવે તો? જો કોઈ ભારે આભૂષણ ધરાવવામાં આવે ને, તો પણ તે પ્રભુના શ્રીઅંગ પર લાંબા સમય સુધી નથી રાખવામાં આવતા. દર્શન પૂરતું ધરાવીને પછી શ્રમ પરિહારના ભાવથી ઉતારી લેવામાં આવે. અને હવેલીઓમાં તો પંખા અને જળભાવની બહુ ઉત્તમ વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. એટલે ખસના પડદા ને બધું ને? હા, ખસના પડદા હોય, ગુલાબજળ છાંટવામાં આવે, જારીજીમાં શીતળ જળ પધરાવવામાં આવે. આ બધું જ પ્રભુના સુખનો વિચાર કરીને થાય છે. ખરેખર રોમાંચક છે આ બધું. પ્રભુના સુખનું આટલું સુંદર અને બારીકાઈથી ધ્યાન રાખીને હવેલીઓમાં જ્યારે આ દિવ્ય મનોરથ ઉજવાય ત્યારે ત્યાંનું વાતાવરણ કેવું હોય છે? મને તો વિચારતા જ ઉમંગ આવી જાય છે. હવેલીનું વાતાવરણ તો પૂછો જ માં. એટલે તમે હવેલીમાં જાઓ ને તો જાણે લૌકિક જગત ભૂલી જ જવાય. હા, એટલે હું તો કલ્પના જ કરું છું કે ઠાકોરજી એકદમ સુંદર વરરાજા સ્વરૂપે બિરાજતા હશે. મસ્તક પર મુગટ હોય કે પછી પેલો દિવ્ય ફૂલોનો સહેરો હોય અને રાજસી વસ્ત્રોના દર્શન અદ્ભુત. બિલકુલ. અને એની સાથે સાથે હવેલીઓમાં ચારે તરફ મોગરા અને ગુલાબના ફૂલો, તોરણ અને દીવડાઓથી એકદમ સુંદર મંડપ સિદ્ધ કરવામાં આવે છે. ફૂલોનો મંડપ એટલે શીતળતા પણ રહે ને, સુગંધ પણ આવે. હા, અને આ ઉત્સવના વાતાવરણમાં સંગીતનો પણ એટલો જ મોટો ફાળો છે.
ચારે તરફ કીર્તનકારો દ્વારા વધાઈના પદો ગવાય, અલગ અલગ મધુર કીર્તનો ગવાય. અરે વાહ, કીર્તન વિના તો ઉત્સવ અધૂરો જ કહેવાય. અને સામગ્રીમાં શું સિદ્ધ થાય? પ્રભુને અત્યંત પ્રેમપૂર્વક વિવિધ મીઠી સામગ્રી અને રાજભોગ ધરાવવામાં આવે છે. ગરમી છે એટલે દૂધ ઘરની સામગ્રી, કેરીનો રસ કે શ્રીખંડ એવી શીતળતા આપે તેવી સામગ્રીઓ ભોગ ધરવામાં આવે. આખું વાતાવરણ પ્રભુના લગ્નોત્સવના આનંદથી જાણે છલકાઈ જાય છે. અદ્ભુત. પણ હવેલીની આ ભવ્યતા અને આવો દિવ્ય ભાવ સાંભળીને સ્વાભાવિક છે કે કોઈ પણ વૈષ્ણવને એવી ઈચ્છા થાય કે શું હું મારા ઘરે બિરાજતા પ્રભુ માટે આ મનોરથ કરી શકું? હા, ચોક્કસ. અને ઘણા વૈષ્ણવોને એવું થતું હોય છે કે ઘરે આટલું મોટું આયોજન કેમ થાય? એ જ ને. પણ હું તો ખાતરી આપું છું કે પુષ્ટિ માર્ગમાં ભવ્યતા કરતાં ભાવનું જ મહત્વ છે. તેથી ઘરે બિરાજતા ઠાકુરજી માટે પણ આ મનોરથ ખૂબ જ સરળતાથી અને પ્રેમથી સિદ્ધ કરી શકાય છે, રાઈટ? એકદમ સાચી વાત. ઘરે જ નંદાલય છે. ઘરે વિવાહ ખેલ કરવા માટે બહુ સરળ રીત છે. ઠાકોરજીની બેઠક પાસે આપણે જાતે જ એક નાનો અને સુંદર ફૂલમંડપ સિદ્ધ કરી શકીએ. બજારમાંથી મોગરો કે ગુલાબ લાવીને ઘરે માળા સિદ્ધ કરી શકાય. હા, એટલે ઘરના બધા ભેગા મળીને આ સેવા કરે એટલે ઉમંગ બેવડાઈ જાય. અને ઘરે શૃંગાર કેવી રીતે ધરાવવો? ઘરે પણ પ્રભુને વરરાજા જેવો જ પણ એકદમ હળવો અને શીતળ શૃંગાર ધરાવવો. માથે નાનો ફૂલોનો સહેરો હોય, શ્રી અંગ પર ચંદનનો લેપ કરી શકાય, ફૂલહાર ધરાવી શકાય અને વસ્ત્રો એકદમ હળવા સુતરાઉ રાખવા, જેથી પ્રભુને જરાય શ્રમ ન પડે. અને સામગ્રીને કીર્તન માટે? પરિવારના સૌ સભ્યોએ ભેગા મળીને પ્રભુ સન્મુખ બેસવું. જો વધાઈના કીર્તનો આવડતા હોય તો તે ગાવા, અથવા તો બસ પ્રેમથી પ્રભુનું નામસ્મરણ કરવું. અને હા, ઘરે જ પ્રેમથી સિદ્ધ કરેલી મીઠી સામગ્રીનો ભોગ પ્રભુને ધરાવો. બજારની મીઠાઈઓ નહીં, પણ જાતે સિદ્ધ કરેલી સામગ્રી. હા, ઘરે સિદ્ધ કરેલી સામગ્રીનો ભાવ જ અલગ હોય. આ રીતે જો ઉત્સવ ઉજવીએ તો પ્રભુ માત્ર મંદિરમાં જ નહીં પણ ખરેખર આપણા પરિવારના એક અભિન્ન અંગ બની જાય છે. જાણે આપણે બધા જનૈયા બની ગયા હોઈએ એવો ભાવ આવે. બિલકુલ. અને અધિક માસમાં આવતા આ મનોરથોનું આજ તો સાચું ફળ છે. એ આપણને પ્રભુની વધુને વધુ નજીક લઈ જાય છે. વિવાહ ખેલનું મૂળ ઉદ્દેશ્ય જે છે કે પ્રભુને પોતાના લાડકવાયા સ્વરૂપે પ્રેમ કરવો અને બસ એમને નિસ્વાર્થ આનંદ આપવો. હા, એ જ સાચો ગોપીભાવ છે. આપણે આ ચર્ચા પૂરી કરીએ એ પહેલા હું વૈષ્ણવોને એક બહોત સુંદર વિચાર આપવા માંગુ છું. ચોક્કસ જણાવો. હવે પછી જ્યારે પણ આપ કોઈ લૌકિક લગ્નમાં જાઓ ને, ત્યારે એક ક્ષણ માટે આંખો બંધ કરીને પ્રભુના આ વિવાહ ખેલનું સ્મરણ કરજો. વિચારજો કે જ્યાં કોઈ લૌકિક અપેક્ષા નથી, જ્યાં કોઈ દેખાડો નથી, માત્ર પ્રભુને સુખ આપવાની નિસ્વાર્થ ભાવના છે, અને તે ઉત્સવનો આનંદ કેટલો દિવ્ય અને અનંત હશે. ખરેખર આ બહુ જ ગહન વિચાર છે. લૌકિકતાની વચ્ચે રહીને પણ અલૌકિકતાનો આ અહેસાસ જજ તો સાચી કમાણી છે. હા, બિલકુલ સાચી વાત છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.